ક્રિષ્ના કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું। આજે ખજૂર અને અંજીરના આપણા મોદક બનાવીશું। 3 શેપમાં બનાવીશું। તો અહીંયા મેં 100 ગ્રામ ખજૂર અને 100 ગ્રામ અંજીર પલાળી દીધા છે પાણીમાં। તેને 3 થી 4 કલાક પલાળી દેવા અને 3 થી 4 ચમચી જેટલું દૂધ લઈને તેમાં કેસરના વાળા 5 થી 6 નાખીને પલાળવા દેવું। અને અહીંયા મેં પિસ્તા લીધા છે, પિસ્તાને થોડા શેકી લીધા છે, પછી જ કાજુ બદામ નાખ્યા છે, તેને પણ અધકચરા શેકી લઈશું આપણે। તો અહીંયા 3 થી 4 કલાક થઈ ગયા છે અંજીરને, તો આપણે તેને મિક્સરમાં પેસ્ટ બનાવી લઈશું। પાણી નથી રાખવાનું એમાં। તો ખજૂર પણ પલળી ગઈ છે સરસ, તો તેને પણ આપણે પેસ્ટ બનાવી લેવી। પાણી કસામાં નથી નાખવાનું, નિતારીને જ તેની પેસ્ટ બનાવી। તો અહીંયા મેં 3 થી 4 ચમચી જેટલું ઘી લીધું છે, તેની અંજીર અને ખજૂરની પેસ્ટ નાખીને મિક્સ કરી લીધું છે, અને કેસરવાળું દૂધ પણ નાખી દીધું છે, તે પણ આપણે મિક્સ કરી લઈશું। જો તમારે કેસરવાળું દૂધ નાખવું હોય તો તમે નાખી શકો, ઓપ્શનલ છે, પણ સરસ લાગે છે બધી વસ્તુ મિક્સ કરીને બનાવવાથી। અને આપણે એક મિક્સરના બાઉલમાં કાજુ બદામ પિસ્તા નાખીને તેને અધકચરું ક્રશ કરી લઈશું। જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી મારા નવા વિડીયોઝ પણ તમે જોઈ શકો। તો અહીં આપણું સરસ મજાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તેમાંથી દૂધ બળી ગયું છે। હવે તો તેને સાઈડમાં ઠંડુ થવા દઈશું, અને બીજી કડાઈમાં 1 ચમચી જેટલું ઘી લઈને ખજૂરના ટુકડા અને અંજીરના ટુકડા ઝીણા ઝીણા સમારીને તેને આગા પાછા કરી લેવા। બહુ નથી સાતળવાના આપણે તેને। તો આગા પાછા કરીને પછી તેમાં બદામની કતરણ નાખી દઈશું થોડી, તે પણ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો નાખવું, પણ આપણે ભરપૂર ડ્રાયફ્રૂટથી તેને બનાવવાનું છે। મોદકના બીજા 2 શેપ પણ બનાવીશું આપણે। તો અહીંયા જે આપણે અધકચરો કાજુ બદામ પિસ્તાનો પાવડર બનાવ્યું હતું તે નાખી દઈશું, તેને પણ હલાવી લઈશું। આપણે ગેસ બંધ કરી દેવો, ઠંડુ પડે પછી દળેલી ખાંડ થોડીક નાખવી, 2 થી 3 ચમચી, વધારે ખાંડ ન નાખવી। જો તમને વધારે ગળ્યું ભાવતું હોય તો તમે નાખી શકો છો। તો મેં અહીંયા કાજુના રોલ બનાવવાનો ટ્રાય કર્યો પણ ન બન્યો, એટલે મેં આ રીતે બનાવી દીધું છે તેને। તો આપણે અહીંયા મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તેને આ રીતે આપણે મિક્સ કરી લઈશું બરાબર। તો અહીં આપણે થોડું લઈને તેને આપણે મિક્સ કરીશું। અંજીર અને ડ્રાયફ્રૂટ્સમાં મિક્સ કરી લેવું તેને, ખજૂરને। તો આ રીતે બોલ્સને આપણે મોદકના શેપને કોઈ પણ શેપ તમે આપી શકો છો આમાં। તો અહીંયા મોદકના મોલ્ડમાં પહેલાં આપણે બનાવીશું, તો તમે પણ જરૂરથી આ રીતે બનાવજો, બહુ સરસ લાગે છે। તમે ક્યારે પણ આ રીતે નહીં બનાવી, જરૂરથી બનાવજો। તો અહીં આપણા મોદક સરસ મજાના તૈયાર થઈ ગયા છે। તો આ રીતે આપણે બધા મોદક બનાવી લઈશું। તો અહીંયા બધા મોદક તૈયાર થઈ ગયા છે। હવે આપણે બીજા શેપ પણ બનાવી દઈશું। મેં અહીંયા બોલ્સ બનાવ્યા છે તેના નાના નાના, તમે આ રીતે બોલ્સ પણ બનાવી શકો છો, અને આ રીતે લંબગોળમાં પણ તમે બનાવી શકો છો। તમારે ગોળમાં ના રાખવા હોય તો આ રીતે આપણે ગણપતિના પ્રસાદ માટે બનાવે છે, તમે જે શેપ આપો તે શેપમાં બની જાય।